કેમ છો વિદ્યાર્થી મિત્રો? કમ્પ્યુટર વિષયના વિડીયો લેક્ચર સિરીઝમાં હું શ્રવણ ગોહેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. તમે જે રીતે જાણો છો એ રીતે હાઈકોર્ટ આસિસ્ટન્ટના કમ્પ્યુટર પ્રશ્નો છે રોજે રોજ 15 પ્રશ્નો છે હું આપના સમક્ષ લઈને આવ્યો છું. એમાં 5મા વિડીયો લેક્ચર સિરીઝમાં આજે આપણે અગત્યના ખૂબ જ અગત્યના કમ્પ્યુટર ક્વેશ્ચન છે જોવાના કે જે પ્રેક્ટિકલ પ્રકારના પ્રશ્નો છે અને આવનાર એક્ઝામમાં છે તમને યુઝફુલ છે થશે. તો વધારે ટાઈમ નહીં લેતા આપણે શરૂ કરીએ કમ્પ્યુટર વિષયના 15 અગત્યના પ્રશ્નો કે જે પ્રેક્ટિકલ પ્રકારના પ્રશ્નો છે. સૌથી પહેલો જે પ્રશ્ન છે એની અંદર જો આપણે વાત કરીએ તો હાઉ મચ સ્પેસ ડઝ કમ્પ્યુટર ટેક્સ ટુ સ્ટોર વન કેરેક્ટર. ફરીથી હાઉ મચ સ્પેસ ડઝ કમ્પ્યુટર ટેક ટુ સ્ટોર વન કેરેક્ટર. અહીંયા આગળ શું કહેવા માંગે છે? પ્રશ્ન એવું કહેવા માંગે છે કે એક અક્ષર સ્ટોર કરવા માટે કમ્પ્યુટર જે છે કેટલી સ્પેસ લે છે. રેડી? કમ્પ્યુટર ટેક્સ વન કેરેક્ટર, બરાબર. એક કેરેક્ટર સ્ટોર કરવા માટે કમ્પ્યુટર છે એ કેટલી જગ્યા છે રોકે છે એ પ્રશ્ન છે અહીંયા આગળ પૂછવામાં આવ્યો છે. તો એક માટે કેટલી જગ્યા રોકશે? તો કે 1 બાઇટ છે થશે. જો આ પ્રશ્ન તમને લોકોને નિબલમાં પૂછ્યો હોય તો અહીંયા આગળ છે 2 નિબલ છે લખવું, અને બીટમાં જો પૂછવું હોય તો તમારે શું લખવાનું રહેશે? 8 બીટ છે લખવાનું રહેશે. તો આ જે પ્રશ્ન છે એના જવાબ છે 3 રીતે થશે, બરાબર. કે એક અક્ષર સ્ટોર કરવા માટે કમ્પ્યુટર કેટલી જગ્યા રોકે? તો કે 1 બાઇટ અથવા 2 નિબલ અથવા 8 બીટ છે થશે. પણ અહીંયા આગળ છે જવાબ તમને લોકોને અહીંયા આગળ સાચો જવાબ છે કયો આપ્યો છે? તો કે બાઇટમાં છે આપ્યો છે. એટલે કે એક અક્ષર સ્ટોર કરવા માટે કમ્પ્યુટર 1 બાઇટની જગ્યા છે રોકે, બરાબર. આ પ્રકારના જે પ્રશ્નો એક્ઝામમાં આવે છે બીટ, બાઇટ, નિબલવાળા, કિલોબાઇટ, મેગાબાઇટવાળા, આ બધા જ પ્રશ્નો જે છે તમારે લોકોએ એક્ઝામ માટે ખાસ ઉપયોગી છે રહેશે. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ છે જો આપણે આગળ વધીએ તો અહીંયા આગળ શું પૂછ્યું છે? 64 બીટ બરાબર ખાલી જગ્યા બાઇટ. રેડી? અહીંયા આગળ શું છે? તો કે 64 બીટ છે અને એને શેમાં કન્વર્ટ કરવાનું છે? બાઇટમાં કન્વર્ટ કરવાનું છે. તો અહીંયા આગળ આ જે છે એ કયો ઓપ્શન છે? તો કે આ જે એકમ છે નાનો એકમ છે અને આ બાજુનો જે એકમ છે એ કેવો એકમ છે? તો કે આ બાજુનો એકમ છે એ થોડો મોટો એકમ છે. જ્યારે આપણે નાના એકમમાંથી મોટા એકમમાં રૂપાંતર કરીએ ત્યારે આ જે સંખ્યા છે એને કેટલા વડે ડિવાઈડ કરવાનું? 8 વડે ડિવાઈડ છે કરવાનું. 64 ભાગ્યા 8 કરશો એટલે તમને લોકોને જવાબ છે મળી જશે, બરાબર. શું થશે? 8 64 છે થશે. એટલે આનો જવાબ છે શું થશે? 8 છે થશે. તમને બીટમાંથી બાઇટમાં કન્વર્ટ કરવાનું કીધું હોય એટલે સંખ્યાને 8 વડે છે ભાંગી નાખો એટલે તમને જવાબ છે મળી જશે. જવાબ છે તમારો શું થશે? 8 બાઇટ છે થશે. 64 બીટ બરાબર શું થશે? 8 બાઇટ છે થશે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ છે આપણે આગળ જઈએ તો નેક્સ્ટ ક્વેશ્ચન છે શું કહેવા માંગે છે? તો નેક્સ્ટ ક્વેશ્ચન જે છે એ છે જનરલ ક્વેશ્ચન છે, ઓપરેટિંગ સિસ્ટમમાંથી આવેલો છે. શું છે? તો કે આ જે સિમ્બોલ છે વિચ બટન ડઝ ધીસ સિમ્બોલ બિલોંગ ટુ, બરાબર છે. આ જે સિમ્બોલ છે એને શેના તરીકે છે ઓળખવામાં આવે છે? રેડી? તો આ જે સિમ્બોલ છે એને શેના તરીકે ઓળખવામાં આવે છે? રિસ્ટોર ડાઉન તરીકે ઓળખવામાં આવે છે. મેક્સિમાઇઝ લખીને છે ના આવતા. આ પ્રશ્ન ઓલરેડી એક એક્ઝામની અંદર છે પૂછાઈ ગયેલો છે કે આ સિમ્બોલને શેના તરીકે ઓળખવામાં આવે છે? તો કે આ સિમ્બોલને રિસ્ટોર ડાઉન તરીકે, રિસ્ટોર અથવા રિસ્ટોર ડાઉન તરીકે છે ઓળખવામાં આવે છે. ઓકે, તો આ જે પ્રશ્ન છે એનો જવાબ થશે રિસ્ટોર ડાઉન. એના પછીનો જે પ્રશ્ન છે, જે નેક્સ્ટ પ્રશ્ન છે એને આપણે સોલ્વ કરીએ તો વોટ ડુ યુ કોલ ધ યુઝફુલ ટૂલ્સ ઓન ધ ડેસ્કટોપ. ડેસ્કટોપ ઉપર અમુક યુઝફુલ ટૂલ્સ હોય છે, બરાબર. કેવા ટૂલ્સ હોય? તો જો અહીંયા ઘડિયાળ છે, કેલેન્ડર છે, આવા બધા યુઝફુલ ટૂલ્સ હોય. આ જે યુઝફુલ ટૂલ્સ છે, રેડી, એને શેના તરીકે છે ઓળખવામાં આવે છે? તો આ જે યુઝફુલ ટૂલ્સ હોય એને શેના તરીકે ઓળખવામાં આવે? તો કે એને ગેઝેટ્સ તરીકે છે ઓળખવામાં આવે છે. એકદમ સિમ્પલ ક્વેશ્ચન છે એટલે એમાં ડિટેલમાં છે નથી જતા. બીજા જે પ્રશ્નો અગત્યના છે એમાં આપણે ડિટેલમાં છે જશું. તો આ પ્રશ્નનો આન્સર શું થશે? ગેઝેટ્સ છે થશે. એના પછીનો જે નેક્સ્ટ ક્વેશ્ચન છે એ સ્ટેટ, બરાબર છે. શું પૂછ્યું છે? શોર્ટકટ છે પૂછ્યું છે. સ્ટેટ ધ શોર્ટકટ ઓફ જસ્ટિફાય. જસ્ટિફાય કરવું હોય, બરાબર, કોઈ માહિતી છે લખેલી હોય, આ રીતે માહિતી છે લખેલી હોય, બરાબર. આ માહિતી છે આમ આગી પાછી હોય તો બંને બાજુથી આમ માહિતી છે તમારે સરખી છે કરવી હોય બંને બાજુથી તો જસ્ટિફાય કરવું પડે. અને જસ્ટિફાયનો શોર્ટકટ છે શું થશે? કંટ્રોલ જે છે થશે. થોડું તમને સ્પીડમાં લઈ જાઉં છું કારણ કે આ અમુક બેઝિક ક્વેશ્ચન છે તમને આવડતા જ હશે. મારે છે શું કરવાનું છે તો કે જે 10 વિડીયો લેક્ચર સિરીઝ બનાવી છે એ 10-10ની અંદર મારે લેવલ છે મેન્ટેન કરવાનું છે. એટલે અમુકમાં ક્વેશ્ચન સહેલા હશે, અમુકમાં ક્વેશ્ચન ટફ હશે, અમુકમાં ક્વેશ્ચન વાંચવા પડશે, અમુકમાં છે તમે ડાયરેક્ટ
આન્સર છે આપી શકશો. તો આ દરેક પ્રકારના પ્રશ્નો છે મેં અહીંયા આગળ સમાવેશ કરવાની ટ્રાય કરી છે કે જે તમને લોકોને હાઈકોર્ટ આસિસ્ટન્ટમાં ઉપયોગમાં આવે. સ્ટેટ ધ શોર્ટકટ ઓફ જસ્ટિફાઈ ઇન MS વર્ડ, તો જે કંટ્રોલ જે છે જસ્ટિફાઈનો શોર્ટકટ થશે. ઓકે, નવીન પ્રકારનો પ્રશ્ન છે, તમે લોકો અહીંયા આગળ જોઈ શકશો. સ્ટેટ ધ સાઇન ઓફ ફર્સ્ટ લાઇન. ફર્સ્ટ લાઇન એટલે શું થાય? તો કે આપણે આ રીતે લખતા હોય, એની અંદર પહેલી લાઇન છે, એની અંદર થોડી જગ્યા છે મૂકતા હોય, પેરેગ્રાફ માટેની સ્પેસ છે અહીંયા આગળ ઓક્યુપાય કરેલી હોય, તો એ જે છે એને ફર્સ્ટ લાઇન કહેવાય. અને ફર્સ્ટ લાઇન છે તમને ક્યાં બતાશે? રૂલર એટલે કે ફૂટપટ્ટીમાં બતાશે. ફૂટપટ્ટીમાં કઈ રીતનું છે બતાશે? તો તમે લોકો અહીંયા આગળ છે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો કે રૂલરની અંદર આ જે છે એ ફર્સ્ટ લાઇનનો સિમ્બોલ થશે, આ જે છે હેંગિંગ ઇન્ડેન્ટનો સિમ્બોલ થશે, અને રાઇટ હેન્ડ સાઇડ છે એ શું થશે? તો કે રાઇટ હેન્ડ સાઇડ છે એ રાઇટ ઇન્ડેન્ટનો સિમ્બોલ હશે. તો અહીંયા આગળ કવિ શું કહેવા માંગે છે? તો કે ફર્સ્ટ લાઇનનો સિમ્બોલ છે શું થશે? તો કે સાહેબ ફર્સ્ટ લાઇનનો સિમ્બોલ છે આમાંથી એ કયો થશે? તો કે ફર્સ્ટ લાઇનનો સિમ્બોલ છે તમે લોકો જોઈ શકશો આ રીતે જે છે ઉપરવાળું, બરાબર છે? તો આ રીતના છે થશે. રેડી? તો બી જે છે એ સાચો આન્સર છે થશે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ છે આપણે આગળ જઈએ. તો નેક્સ્ટ ક્વેશ્ચન છે શું થશે? તો which section is used, which section, બરાબર, કયો સેક્શન છે, which section is used to add different types of pages in MS Word. વર્ડમાં તમારે લોકોએ જો પેજ ઉમેરવા હોય, કવર પેજ છે, બ્લેન્ક પેજ છે, પેજ બ્રેક છે, આવું ઉમેરવું હોય તો કયા સેક્શનનો ઉપયોગ છે થાય? તમને પહેલાં જ મેં જણાવેલું, આને મેનુ કહેવાય. મેનુની અંદર આ જે નાના નાના ભાગ છે, પેજીસ, ટેબલ્સ, બરાબર, એને સેક્શન છે કહેવામાં આવે. એક સેક્શનને બીજા સેક્શનથી અલગ કરવો હોય તો અહીંયા આગળ તમે આછી લાઈન છે જોઈ શકો. ઓકે, તો કયા સેક્શનની મદદથી તમે પેજીસ ઉમેરી શકો? તો અહીંયા આગળ સાચો જવાબ થશે પેજીસની મદદથી તમે નવા નવા પ્રકારના પેજીસ છે ઉમેરી શકશો. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ છે આપણે આગળ જઈએ. તો નેક્સ્ટ ક્વેશ્ચન છે એમાં આપણે આગળ જઈએ. તો નેક્સ્ટ ક્વેશ્ચન શું કહેવા માંગે છે? વિચ ઓફ ધ ફોલોઈંગ ઇઝ નોટ અ ટાઈપ ઓફ માર્જિન ઇન MS વર્ડ. બરાબર, કવિ શું કહેવા માંગે છે કે નીચે પૈકી કયું પેજ માર્જિનના એક્ઝામ્પલ નથી? પેજ માર્જિન એટલે શું થાય? તો પેજમાં ડાબે જમણે ઉપર નીચે જે જગ્યા મૂકો એને પેજ માર્જિન તરીકે છે ઓળખવામાં આવે છે. બરાબર, તો કયા કયા છે? તો જુઓ, નોર્મલ છે, નેરો છે, લોંગ છે અને વાઇડ છે. આ ચાર પ્રકારના માર્જિનના એક્ઝામ્પલ આપેલા છે. ક્યાં આગળ તમને બતાવશે? તો કે અહીંયા આગળ છે તમને બતાવશે. પહેલું કસ્ટમ માર્જિન છે, પછી નોર્મલ છે, પછી નેરો છે, મોડરેટ છે, વાઇડ છે, મિરર છે, પણ લોંગ અહીંયા આગળ છે આપેલું નથી. તો કવિનો આપણો સાચો આન્સર છે શું થશે? તો કે આપણો સાચો આન્સર છે શું થશે? તો કે લોંગ છે થશે. કેમ આવું થાય છે? બરાબર, તો આપણો સાચો આન્સર છે શું થશે? તો કે લોંગ છે થશે. લોંગ છે એ પેજ માર્જિન નથી. આવો પ્રશ્ન ક્યાં પૂછાય? તો કે આવો પ્રશ્ન પૂછાઈ ગયો IOCLની ક્લાર્કની એક એક્ઝામમાં. જ્યારે ક્લેરિકલ જોબ હોય ને ત્યારે આવા બધા પ્રકારના પ્રેક્ટિકલ પ્રશ્નો છે ખાસ ઉપયોગમાં આવશે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ છે જઈએ. વોટ ઇઝ ધ ડિફોલ્ટ પેજ સાઇઝ ઇન MS વર્ડ? વર્ડની અંદર પેજ સાઇઝ ડિફોલ્ટ કઈ હશે? રેડી? તો તમને બધાને ખ્યાલ જ હશે, તમે જ્યારે શરૂ કરો એ વખતે ડિફોલ્ટ પેજ સાઇઝ છે કઈ આવી જશે? A4 છે આવી જશે. એટલે A4 છે ડિફોલ્ટ સાઇઝ છે હશે. નેક્સ્ટ ક્વેશ્ચન જે છે એ વોટ ઇઝ ધ ડિફોલ્ટ સ્લાઇડ ઇન MS PowerPoint 2030? બરાબર, તમે PowerPoint છે શરૂ કરો, એમાં એ વખતે એક સ્લાઇડ આવે છે. આ જે સ્લાઇડ છે એનું લેઆઉટ છે કયું હોય છે? તો એનું જે લેઆઉટ છે એ કયું હશે? તો કે લેઆઉટમાં જઈને તમે જોશો તમને ટાઇટલ સ્લાઇડ બતાવશે અને ડિફોલ્ટ સ્લાઇડ છે કઈ છે? તો કે ટાઇટલ સ્લાઇડ છે થશે. તો આ પ્રશ્નનો સાચો જવાબ છે શું થશે? ટાઇટલ સ્લાઇડ છે ડિફોલ્ટ સ્લાઇડ છે થશે. ટાઇટલ સ્લાઇડ અને ટાઇટલ ઓનલી વચ્ચે ડિફરન્ટ હોય છે, જે તમે લોકો અહીંયા આગળ છે જોઈ શકો. અને ટાઇટલ સ્લાઇડ કહેવાય અને ટાઇટલ ઓનલી સ્લાઇડ છે કહી શકાય. પ્રેક્ટિકલની મદદથી તમને વધારે માહિતી છે ખ્યાલ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ છે આપણે આગળ જઈએ. તો નેક્સ્ટ ક્વેશ્ચન છે શું કહેવા માંગે છે? વિચ ઓપ્શન ઇઝ યુઝ ટુ ચેન્જ ધ સ્લાઇડ ટાઈપ? સ્લાઇડ જે છે આપણી પાસે બ્લેન્ક સ્લાઇડ હોય, પછી ટાઇટલ સ્લાઇડ હોય, ટાઇટલ ઓનલી સ્લાઇડ હોય. એક સ્લાઇડમાંથી બીજી સ્લાઇડનું લેઆઉટ છે, બરાબર છે, શું છે લેઆઉટ છે ચેન્જ કરવું હોય તો એના માટે છે કયા ઓપ્શનનો ઉપયોગ છે થશે? તો તમે લોકો જોઈ શકો કે અહીંયા આગળ લેઆઉટ ઓપ્શન છે, એની મદદ તમે ટાઇટલમાંથી ટાઇટલ કન્ટેન કરી શકો, ટાઇટલમાંથી સેક્શન હેડર કરી શકો, અથવા તો એક ટાઈપમાંથી બીજા કોઈ બી ટાઈપમાં છે બદલાવ છે કરી શકો સ્લાઇડનો. તો અહીંયા આગળ MS PowerPointનો જે ક્વેશ્ચન હતો એનો સાચો જવાબ શું થશે? લેઆઉટ છે થશે. લેઆઉટની મદદથી તમે એક સ્લાઇડમાંથી બીજી સ્લાઇડનો ટાઈપ છે એ બદલાવી શકશો. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ છે જો આપણે આગળ છે જઈએ. તો
નેક્સ્ટ ક્વેશ્ચન તરફ છે આપણે જોઈએ તો નેક્સ્ટ ક્વેશ્ચન છે શું છે સ્ટેટ નેક્સ્ટ ક્વેશ્ચન શું કહેવા માંગે છે સ્ટેટ વિચ ઓફ ધ ફોલોઈંગ ઇઝ અ સિમ્બોલ ઓફ ટેક્સ્ટ શેડો પાવર પોઈન્ટની અંદર ટેક્સ્ટ શેડો આવે શેડો એટલે શું થાય પડછાયો તમે આમ ABC લખ્યું હોય ને તો નીચેની બાજુ આમ થોડો પડછાયો છે પડે આ જે પડછાયો છે એનો સાચો સિમ્બોલ છે શું થશે તો કે એનો સાચો સિમ્બોલ એસ આ રીતે લખેલું હોય એસ છે એ શું છે તો કે એનો સાચો સિમ્બોલ છે તો વિદ્યાર્થી મિત્રો ટેક્સ્ટ શેડોનો સાચો સિમ્બોલ થશે આ એ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ છે આપણે જો આગળ વધીએ તો નેક્સ્ટ ક્વેશ્ચન આવે છે એક્સેલમાંથી બરાબર પ્રશ્ન શું છે સમજીએ ધ ખાલી જગ્યા સિમ્બોલ ઇઝ યુઝડ ફોર રેન્જ ઇન માઇક્રોસોફ્ટ એક્સેલ ક્વેશ્ચન શું કહેવા માંગે છે એ સમજીએ તો માઇક્રોસોફ્ટ એક્સેલમાં રેન્જ માટે કયા સિમ્બોલનો ઉપયોગ થાય બરાબર રેન્જ એટલે કે શું થાય તો કે રેન્જ એટલે થાય સાહેબ મારો પહેલો સેલ A1 છે અને છેલ્લો સેલ C1 છે આ બે સેલને તમારે પહેલાથી છેલ્લે સુધી આમ બતાવવું હોય તો એના માટે કયા સિમ્બોલનો ઉપયોગ કરવામાં આવે કોલોનનો ઉપયોગ કરવામાં આવે આને બોલાય શું તો કે સાહેબ આને બોલાય કોલોન રેડી અથવા બીજા શબ્દોમાં તમને એવું બી પૂછવામાં આવે કે રેન્જ ઓપરેટર તરીકે કયા સિમ્બોલનો ઉપયોગ કરવામાં આવે તો રેન્જ ઓપરેટર માટે કયો સિમ્બોલ આવશે કોલોન છે એ આવશે કોલોન સિમ્બોલની મદદથી તમે રેન્જ છે બતાવી શકશો ઓકે નેક્સ્ટ જે ક્વેશ્ચન છે બરાબર નેક્સ્ટ ક્વેશ્ચન છે શું છે તો કે 14મો એકદમ સિમ્પલ ક્વેશ્ચન છે ફંક્શન ઇન માઇક્રોસોફ્ટ એક્સેલ સ્ટાર્ટ વિથ ધ સિમ્બોલ એક્સેલમાં કોઈ પણ ફોર્મ્યુલાની શરૂઆત ક્યાંથી થાય તો કે ઇક્વલ ટુ થી છે થશે ઓકે નેક્સ્ટ ક્વેશ્ચન જે છે એ છેલ્લો ક્વેશ્ચન જે છે એ જે છે એક્સેલની અંદરથી પૂછેલો છે અને એક્સેલની અંદર શું માંગેલું છે આઉટપુટ માંગેલું છે સ્ટેટ ધ આઉટપુટ ઓફ ધ ફોલોઈંગ ફોર્મ્યુલા એક્સેલમાં નીચેની આ જે ફોર્મ્યુલા છે એનું આઉટપુટ છે શું થાય બરાબર છે તો આ જે આઉટપુટ છે એમાં શું લખેલું છે 16 લખેલું છે એના પછી કેપની નિશાની શેના માટે આવે વર્ગમૂળ ઘનમૂળ કોઈ બી ઘાત કરવી હોય ઘાત કેટલી છે તો કે 1/2 1/2 એટલે શું થાય વર્ગમૂળ છે થાય તો આનો જવાબ છે શું થશે 4 છે થશે રેડી તો આનો જવાબ શું થશે 4 16 નું વર્ગમૂળ શું થાય તો કે 16 નું વર્ગમૂળ છે થશે સાહેબ 4 ઓકે 2 મિનિટ હવે છેલ્લો પ્રશ્ન 16 કેપ 1/2 હું આવી રીતે લખું ફરીથી જો અહીંયા કાઉન્સ છે અહીંયા કાઉન્સ નથી બરાબર તો જો હું કાઉન્સ વગર લખું તો એનો જવાબ છે શું થશે એનો જવાબ છે તમારે લોકોએ કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરીને મને કહેવાનું છે પણ અહીંયા આગળ આ જે પ્રશ્ન હતો તો એનો સાચો જવાબ છે શું થશે વિદ્યાર્થી મિત્રો તો આનો સાચો જવાબ થશે 4 16 નું વર્ગમૂળ છે શું થશે 4 છે થશે તો આટલા પ્રશ્નો છે આજના દિવસ માટે હતા 5મા વિડીયો લેક્ચરની અંદર છે આપને 15 છે નવા પ્રકારના પ્રેક્ટિકલ પ્રકારના ખૂબ જ ફ્રેશ પ્રકારના પ્રશ્નો છે જોયા આશા રાખું કે આ બધા પ્રશ્નો છે તમને લોકોના એક્ઝામમાં છે ખૂબ જ ઉપયોગી થાય આ બધી ઇન્ફોર્મેશનનો સોર્સ છે પ્રેક્ટિકલ માહિતી છે કદાચ તમને બીજે છે જોવા નહીં મળે તો આ બધા પ્રશ્નો વ્યવસ્થિત કરશો નેક્સ્ટ લેક્ચરની અંદર મળીએ ત્યાં સુધી રજા આપો જય ભારત જય હિન્દ થેન્ક યુ